અહીંયા ધ્યાન આપો. લોખંડ પર તેનાથી વધારે સક્રિય ધાતુનું બળ ચડાવવામાં આવે. એ પ્રક્રિયાને શું કહેવાય? અને જેના પર બળ ચડાવવામાં આવે તે ધાતુને શું કહેવાય? આયન લોખંડ માટે છે. તેવી જ રીતે કોઈ પણ ધાતુ પર બળ ચડાવવામાં આવે તો તેનું નામ પાછળ લખાય. ખબર પડી ગઈ? ક્ષારણ ટોપિક સહેલો છે, 2 માર્કમાં પૂછાય તો આવડે ને? પાક્કું? ઓકે. આપણે સામાન્ય તફાવત ઉમેરીએ ત્યારે આપણને બીજું પદ મળે. ધારો કે એક સમાંતર શ્રેણીનો d2 છે, પ્રથમ પદ 4 છે, તો 4 + 2 કરીશું તો આપણને બીજું પદ મળશે. સમજ પડી આમાં? એટલે a + b વ્યાપક સ્વરૂપ d છે જે આપણે રેગ્યુલર બોલીએ છીએ. a + 2d. હવે એમાં આપણે 2d ઉમેરીએ એટલે આપણને ત્રીજું પદ મળે. સમજ પડી? એવી જ રીતે આગળ a + 3d અનંત અને છેલ્લું પદ a + n - 1 આ સૂત્ર છે. આના છેલ્લું અંતિમ પદ શોધવાનું છે જે આપણે એનો ઉપયોગ કરવાનો છે. માત્ર ચામડી ભેર લટકતો હતો. ચામડી ભેર એટલે લખો ફક્ત ચામડી પર. જમણા પગના હાડકાના ઘણા ટુકડા થઈ ગયા હતા. એની કરોડરજ્જુમાં તિરાડ પડી ગઈ હતી. તિરાડ એટલે તળ. તે ચીસો પાડતી, સહન કરતી, રડતી રહી, પણ સવારે તેને બરેલી હોસ્પિટલમાં લઈ જવાય અને ત્યાંના તાત્કાલિક ઓપરેશન પછી એને દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. એમ્સ હોસ્પિટલ એ દિલ્હીની મોટામાં મોટી હોસ્પિટલ. તાત્કાલિક એટલે તરત જ. ત્યાંની લાંબી સારવાર પછી તેણે થોડી સ્વસ્થતા મેળવી ત્યારે તેણે સમાચાર વાંચ્યા કે સારવાર એટલે લખો ઉપચાર. અરુણિમા પાસે ટિકિટ ન હતી એટલે આત્મહત્યા કરવા માટે કૂદી હતી. એટલે આમ બન્યું. આત્મહત્યા એટલે આપઘાત. એના પરિવારે તમામ અફવાઓનું ખંડન કર્યું. અફવા એટલે સાચા ખોટા ગપ્પોળા. પણ કોઈએ માન્યું નહીં. સત્ય તો સત્યની એરણે જ ઓળખાય છે. માન્યું નહીં એટલે સ્વીકાર્યું નહીં. હવે એણે પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું. દિશા એટલે રાહ. 364 રજવાડાઓ ભારત દેશમાં હતા. એ રજવાડાઓની પરિસ્થિતિથી બ્રિટિશરો પરિચિત થયા. એટલે કે તેની વચ્ચે ઝઘડાઓ કેવા છે એમથી એ લોકો પરિચિત થયા. ભારતની રાજકીય ખટપટો અને આંતરિક નબળાઈઓનો લાભ ઉઠાવ્યો. એટલે કે જે રજવાડાઓ વચ્ચે ઝઘડાઓ થતો હતો એનો લાભ અંગ્રેજોએ ઉઠાવ્યો. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ઈસવીસન 1757માં બંગાળમાં પગ બેસાડ્યો. એટલે કે રજવાડાઓ વચ્ચે જે ઝઘડા થતા હતા એનો લાભ અંગ્રેજોએ ઉઠાવ્યો અને ઈસવીસન 1757માં તેઓએ બંગાળમાં યુદ્ધ કર્યું. પગ બેસાડો કરી એટલે યુદ્ધની શરૂઆત કરી. સૌપ્રથમ યુદ્ધ તેમણે બંગાળમાં ઈસવીસન 1757માં કર્યું. પ્લાસીનું યુદ્ધ. પહેલા ચેપ્ટરમાં ભણીને આવ્યા છો. ઈસવીસન 1857ના સંગ્રામ સુધીના 100 વર્ષના શાસનકાળ દરમિયાન ભારત પર પોતાનું આધિપત્ય જમાવ્યું. એટલે કે અંગ્રેજોએ 100 વર્ષ ઈસવીસન 1757 થી 1857 સુધી તેમણે વસવાટ કર્યો. તે ફક્ત વેપાર માટે આવ્યા હતા, પરંતુ તેઓ યુદ્ધ કરી અને ભારતને હાંસલ કરવા માંગતા હતા. એટલે આપણે સૌપ્રથમ 1857માં અંગ્રેજો સામે યુદ્ધ લડવાની શરૂઆત કરી હતી અને 1857 એબી સમાંતર સીડીની પછી એટલે આ છેદિકા અને સમાંતર રેખાથી બનતા યુગ્મકોણો એટલે 50 તો આ રીતે 50 જ હોય એટલે પૂરો x મળી ગયો 50. એટલે હમણાં લખાવી લખજો. પછી આ એબી સમાંતર સીડીની છેદિકા PR થી બનતા યુગ્મકોણો આ PB R અને PRC એટલે આ 127 છે તો આખો 127 તો એમાં 127 માંથી આપણને 50 મળી ગયા છે અને y શોધવાનો છે. એટલે આ બેનો સરવાળો બરાબર 127 એટલે આપણને ખૂણો y મળી જાય. એટલે લખો પહેલા જે આપ્યું છે તે લખવાનું.
had to run back to my compartment. હું મારા ડબ્બા તરફ દોડ્યો. I watched her as the platform slipped away. હું તેને ત્યાં સુધી જોઈ રહ્યો ત્યાં સુધી પ્લેટફોર્મ દૂર ન ગયું. She was alone on the platform and did not move. તે પ્લેટફોર્મ પર એકલી ઊભી હતી અને ત્યાંથી ખસી પણ નહીં. But she was looking at me and smiling. પરંતુ તે મારી સામે જોતી હતી અને મલકાતી હતી. I watched her until the signal box came in the way. હું તેને ત્યાં સુધી જોતો રહ્યો જ્યાં સુધી સિગ્નલ બોક્સ રસ્તામાં આવ્યું. And then the jungle had the station. અને પછી જંગલની વચ્ચે સ્ટેશન છુપાઈ ગયું. I watched her until I could still see her standing there alone. હું તેને હજી સુધી ત્યાં એકલી ઊભી રહીને જોઈ શકતો હતો. I sat up awake for the rest of the journey. હું બાકીનો પ્રવાસને જાગીને પસાર કર્યો. I could not forget the girl's face and her dark bright eyes. હું તે છોકરીનો ચહેરો અને તેના કાળા અને કાળી અને ચમકીલી આંખોને ભૂલી લખાય. ખબર પડી ગઈ? શારણ ટોપિક સહેલો છે, 2 માર્કમાં પૂછાય તો આવડે ને? પાક્કું? ઓકે. આપણે સામાન્ય તફાવત ઉમેરીએ ત્યારે આપણને બીજું પદ મળે. ધારો કે એક સમાંતર શ્રેણીનો d 2 છે, પ્રથમ પદ 4 છે, તો 4 + 2 કરીશું તો આપણને બીજું પદ મળશે. સમજ પડી? આમાં એટલે a + b વ્યાપક સ્વરૂપ d છે જે આપણે રેગ્યુલર a + 2d. હવે એમાં આપણે 2d ઉમેરીએ એટલે આપણને ત્રીજું પદ મળે. મેડી એવી જ રીતે આગળ a + 3d અનંત અને છેલ્લું પદ a + n - 1d. આ સૂત્ર છે. આના છેલ્લું અંતિમ પદ શોધવાનું છે જે આપણે એનો ઉપયોગ એકમ લેવાનું અને પછી એકમ લેવાનું અને આગળ મેળો છે શૂટિંગ તારું સાથે સાથે વિડીયો ચાલુ છે એટલે સાથે સાથે લઈ લે. कोशिश करते रहना हर पल जीवन का अर्थ हमें ही बतलाते हैं, देते हैं नेक मंजिल भी हमें, राह भी बेहतर हमें ही दिखलाते
देते हैं ज्ञान जीवन का काम, यही सब है इनका। ये शिक्षक कहलाते हैं, ये शिक्षक कहलाते हैं। कुंती पुत्रो युधिष्ठिरः नकुलः सहदेवश्च सुघोषमणि पुष्पको। अनुवाद: કુંતી પુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય અને નકુલ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખો વગાડ્યા. કાશ્યંડે ચ